नमस्ते विद्यार्थी मित्रों, आज आपणे पाठ 11 भूमि स्वरूपोनो अभ्यास करवानो छे। तो सौ प्रथम जोईए भूमि स्वरूप एटले शुं। तो भूमि स्वरूप एटले भूપૃષ્ઠના વિવિધ રૂપો, સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલા વિશિષ્ટ આકાર અને ઢોળાવવાળું ભૂપૃષ્ઠ ધરાવતા ભાગને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે। આ આપણે જોયું ભૂમિ સ્વરૂપ એટલે શું। આગળ જોઈએ પૃથ્વીના પોપડાની અંદર સમયાંતરે હલનચલન થતું હોય છે, તે જમીનના સ્વરૂપો રચે છે અને બદલે છે। આવો અનુભવ આપણને ભૂકંપના આંચકાઓ દ્વારા તો ક્યાંક જ્વાળામુખી કે સુનામી જેવી ઘટનાઓ દ્વારા થાય છે। આ હલનચલનથી ક્યાંક પર્વત, ઉચ્ચ પ્રદેશ અને ફાટખીણની રચના થાય છે। તે ઉપરાંત નદી, હિમનદી, પવન, સમુદ્રના મોજા જેવા કુદરતી બળોના લીધે ધોવાણ અને નિક્ષેપણ ક્રિયા દ્વારા કાંપના મેદાનો, ખીણો અને કોતરોની રચના થાય છે। પૃથ્વી સપાટીનો અમુક ભાગ ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને આકાર પ્રાપ્ત કરે ત્યારે તે ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે। આ આપણે જોયું ભૂમિ સ્વરૂપો। હવે અહીંયા શું કહ્યું છે કે પૃથ્વીના પોપડાની અંદર એટલે કે જમીનની અંદર કેટલુંક હલનચલન થતું હોય છે, અને આ હલનચલન કઈ રીતે થાય છે તો ભૂકંપના આંચકાઓ, જ્વાળામુખી કે સુનામી દ્વારા આવી ઘટનાઓ દ્વારા થતું હોય છે। અને આ હલનચલનથી જ ક્યાંક પર્વતો, ખીણો અને ઉચ્ચ પ્રદેશોની રચના થાય છે। આગળ જોઈએ ભૂમિ સ્વરૂપના મુખ્ય પ્રકાર। પ્રદેશની ઊંચાઈ પ્રમાણે જમીન ભાગોને પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન વગેરે નામથી ઓળખવામાં આવે છે। હવે તમને અહીં 11.1 ચિત્રમાં મુખ્ય ભૂમિ સ્વરૂપો દર્શાવ્યા છે। પહેલું શું છે, એકદમ ઊંચું છે તે પર્વત, પર્વતથી થોડુંક નીચે ખીણ, ત્યારબાદ આવે છે ઉચ્ચ પ્રદેશ અને ત્યારબાદ મેદાનો, અને આગળ જતા ટાપુઓ કે જે સમુદ્રની વચ્ચે આવેલા છે। ટાપુઓ ક્યાં આવેલા છે તો એકદમ સમુદ્રની વચ્ચે। પેલું આવે છે પર્વત, જેને અંગ્રેજીમાં માઉન્ટેન કહેવામાં આવે છે। સમુદ્ર સપાટીથી લગભગ 900 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવ અને સાંકડા શિખરો ધરાવતા વિસ્તારને પર્વત કહે છે। ખાસ યાદ રાખજો, સમુદ્રની સપાટીથી લગભગ 900 મીટરથી વધુ ઊંચાઈએ પર્વત આવેલા હોય છે। પૃથ્વીના પેટાળમાં ભૂકંપ અને જ્વાળામુખી જેવા કુદરતી ભૌતિક બળોની ક્રિયા, પ્રતિક્રિયા અને આંતરક્રિયાથી પર્વતો બને છે। પર્વતોના ઉદ્ભવ અને વિકાસમાં એકથી વધુ ક્રિયાઓ અને બળોની અસર જોવા મળે છે, તેથી પર્વતો તેના વિવિધ પાસાઓના સંદર્ભમાં એકબીજાથી અલગ જોવા મળે છે। પૃથ્વી સપાટીના આશરે 26% વિસ્તારમાં પર્વતો આવેલા છે। ખાસ યાદ રાખજો, પૃથ્વી સપાટીના આશરે 26% વિસ્તારમાં પર્વત આવેલા છે। પર્વતોનું વર્ગીકરણ, નિર્માણ ક્રિયાના આધારે પર્વતોને 4 વિભાગમાં વહેંચવામાં આવે છે। 1 ગેડ પર્વત, 2 ખંડ પર્વત, 3 જ્વાળામુખી પર્વત અને 4 અવિશિષ્ટ પર્વત। ખાસ યાદ રાખજો પર્વતોનું વર્ગીકરણ કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે તો 4 વિભાગમાં। કયા કયા? તો ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત। 1 ગેડ પર્વત, જેને અંગ્રેજીમાં ફોલ્ડ માઉન્ટેન પણ કહેવામાં આવે છે, મોટે ભાગે સમુદ્ર તળિયાના પ્રદેશો કે જળાશયોના તળિયે એક થયેલા નિક્ષેપમાં બંને બાજુએથી દબાણ આવતા કરચલીઓ કે ગેડ પડે છે। હવે એક શબ્દ આવે છે નિક્ષેપ। નિક્ષેપ એટલે શું? તો જે નદીઓ છે તેઓની સામગ્રી ઢસડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લાવે છે, તે અનુકૂળતા મળતા સરોવર કે સમુદ્ર જેવા નીચા ભાગોમાં પથરાય છે। આ પ્રમાણે નિક્ષેપ ક્રિયાથી રચાયેલા મેદાનને નિક્ષેપણ પણ કહેવામાં આવે છે।
તેના ઉર્ધવ કાળને વળાંકને આપણે શિખર તરીકે અને ઉદ્ધવ વળાંકને ખીણ કે તળેટી સ્વરૂપે જોઈ શકાય છે. આ ગેડ પર્વતનું ચિત્ર છે. એશિયામાં હિમાલય, યુરોપમાં આલ્પસ, ઉત્તર અમેરિકામાં રોકીઝ અને દક્ષિણ અમેરિકામાં એન્ડીઝ દુનિયાના મુખ્ય ગેડ પર્વત છે. આ આપણે જોયું ગેડ પર્વત. તો ગેડ પર્વત એટલે કે સમુદ્રના મોજા જેવો આકાર અને વધુ ઊંચાઈ ધરાવતા પર્વતને ગેડ પર્વત કહે છે. નેક્સ્ટ આવે છે ખંડ પર્વત, જેને અંગ્રેજીમાં બ્લક માઉન્ટેન પણ કહેવામાં આવે છે. બુર્ગ બ્રિક બળોને લીધે બે ભૂમિ સ્તરો પર ખેંચાણ બળ લાગે છે ત્યારે તેમાં તિરાડ કે ફાંટ પડે છે. આથી આજુબાજુનો ભાગ બેસી જાય છે અને વચ્ચેનો ભાગ સ્થિર રહે તો તે ખંડ પર્વત અને નીચે બેસી જતા ભાગમાં ફાટખીણ રચાય છે, જે તમે આ બાજુના ચિત્રમાં જોઈ શકો છો, જે ખંડ પર્વતનું છે. બાજુનો બે સાઈડનો ભાગ ઉપસી આવ્યો છે અને વચ્ચેનો ભાગ બેસી ગયો છે. જર્મનીનો હોરસ્ટ પર્વત તેનું શ્રેષ્ઠ ઉદાહરણ હોવાથી આવા પર્વતને હોરસ્ટ પર્વત પણ કહેવામાં આવે છે. ભારતમાં આવેલા નીલગિરી, સાતપુડા, વિંધ્યાચલ પર્વત ખંડ પર્વતોના ઉદાહરણો છે. નેક્સ્ટ આવે છે જ્વાળામુખી પર્વત, એટલે કે વોલ્કેનિક માઉન્ટેન, જેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે. જ્વાળામુખીનો પ્રસ્ફોટ થાય ત્યારે પૃથ્વીના પેટાળમાંથી માટી, રાખ, પથ્થર, ખડકોના ટુકડા વગેરે અતિશય ગરમ લાવારસ બહાર ફેંકાય છે. એ બધા પદાર્થોથી શંકુ આકારના પર્વતની રચના થાય છે. તમે બાજુમાં તેનું ચિત્ર જોઈ શકો છો. ઇટાલીનો વિસુવિયસ, ઇક્વેડોરનો કોટોપક્સી, જાપાનનો ફ્યુઝિયામા અને ભારતનો બેરન એટલે કે અંદમાન, પાવાગઢ અને ગિરનાર જ્વાળામુખી પર્વતના ઉદાહરણો છે. હવે જ્વાળામુખી પર્વતની રચના કઈ રીતે થાય છે? તો જ્વાળામુખીનો પ્રસ્ફોટ થાય એટલે કે વિસ્ફોટ થાય ત્યારે પૃથ્વીના પેટાળની અંદર જે રહેલું છે, જેમ કે માટી છે, રાખ છે, પથ્થર છે, ખડકોના ટુકડા વગેરે અતિશય ગરમ લાવારસ બહાર ફેંકે છે અને આ બધાના કારણે શંકુ આકારના પર્વતની રચના થાય છે. નીચે તેના તમને ઉદાહરણો આપ્યા છે. નેક્સ્ટ આવે છે અવશિષ્ટ પર્વત, જેને અંગ્રેજીમાં રેઝિડ્યુઅલ માઉન્ટેન કહેવામાં આવે છે. ઘસારાના કુદરતી બળો સામે ટકી રહેતા શેષ ભાગોમાંથી અવશિષ્ટ પર્વત બને છે. હજારો વર્ષથી પોચા ખડકો ઘસાઈને વહી જાય છે તથા નક્કર ખડકમાંથી બનેલ ભૂમિભાગ ઊંચા ભૂમિખંડ તરીકે ટકી રહે છે. તમે બાજુમાં અવશિષ્ટ પર્વતનું ચિત્ર જોઈ શકો છો. તેને જ અવશિષ્ટ પર્વત કહે છે. ભારતમાં અરવલ્લી, નીલગિરી, પારસનાથ, રાજમહલ તથા પૂર્વઘાટ અવશિષ્ટ પર્વતના ઉદાહરણો છે. અવશિષ્ટ પર્વત કઈ રીતે બને છે? તો ઘસારાના કુદરતી બળો સામે ટકી રહેતો શેષ ભાગોમાંથી અવશિષ્ટ પર્વત બને છે. એટલે કે હજારો વર્ષથી જે પોચા ખડકો હોય છે તે ઘસાઈને વહી જાય છે અને જે મજબૂત અને નક્કર ખડકોમાંથી બનેલ ભૂમિભાગ હોય છે તે ઊંચો આવી જાય છે. તેમાંથી અવશિષ્ટ પર્વતની રચના થાય છે. તો આજે આપણે પાઠ 8માં ભૂમિ સ્વરૂપના મુખ્ય પ્રકાર, તેમાં પર્વત અને પર્વતના વર્ગીકરણમાં ગેડ પર્વત, ત્યારબાદ ખંડ પર્વત, ત્યારબાદ જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વતનો અભ્યાસ કર્યો. આ તમારે વિડીયો જોઈ
અને ત્યારબાદ તમારે પાઠ્યપુસ્તકમાંથી ફરીથી વાંચી અને રિવિઝન કરવાનું રહેશે.